चलो विद्यार्थी मित्रों नमस्कार। छेल्ला लेक्चर नी अंदर आपणे एसआई एकम पद्धति नी वात करी, तो एनी अंदर एसआई एकम पद्धति नी जे पायानी भौतिक राशिओ हती तो ई आपणे समझा। तो हवे त्यार पछी आपणे आजे वात करवानी छे उपजावेला एकमो। तो एनी अंदर आपणे उपजावेला जे एकमो छे तो एनी अंदर आजे आपणे वात करीए दळ अने वजन। तो एनी अंदर आपणे बात करी आज दल वजन, तो दल वजन तो अमुक ने विचार आत हे साहब दल वजन में कई फेर नहीं, दल वजन बे एक कहवाई क्या नहीं एक नहीं, बेनी व्याख्या अलग अलग है। तो विद्यार्थी मित्रों दल है तो ये शू है, तो पदार्थन दल तेमा रहेला द्रव्यनो जत्थो है, पदार्थन है पदार्थन दल तेमा रहेला तेमा रहेला छे तेमा रहेला द्रव्यनो जत्थो छे, तेमा रहेल द्रव्यनो जत्थो छे। तो एनी अंदर ई द्रव्यनो छे, ई द्रव्यनो शुं छे जत्थो छे। अने ज्यारे वजन छे तो ई वजननी व्याख्या आपी होय तो पदार्थ पर लागतुं गुरुत्वाकर्षण बल छे। ज्यारे ज्यारे वजन ज्यारे वजन पदार्थ पर लागतुं पदार्थ पर लागतु पदार्थ पर लागतु गुरुत्वाकर्षण बल छे। हालो तो ई बे आपणे समझिए, तो एनी अंदर तमने बधाने खबर ज छे, तो गुरुत्वाकर्षण बलनी पण आपणे खबर ज छे। तो एनी अंदर पदार्थनु दळ, धारो के कोई पण पदार्थ तमारी पासे छे अने एनु दळ छे एक किलोग्राम छे, केटलु छे एक किलोग्राम, तो ई एक किलोग्राम दळ छे तो तमे छे गम्मे त्या जाओ तो एनु दळ छे द्रव्यनो जत्थो छे ए बदलाशे नहीं। तो ए पदार्थ लई अने पृथ्वीना छे कोईपण भाग उपर जई अने तमे एनु दळ मापशो तो दळ छे ए शुं थशे एक किलोग्राम ज रहेशे। पण जो ज्यारे आपणे वजननी वात करवामां आवे तो वजन छे ए शुं छे, तो वजन छे ए पदार्थ पर लागतुं गुरुत्वाकर्षण बळ छे। तो तमने बधाने खबर छे कि जयरे पृथ्वी पर लागतु गुरुत्वाकर्षण बल है एना करता चंद्र उपर ए लागतु गुरुत्वाकर्षण बल है ये केटलू है छठा भागनू है। तो तमने खबर है, धारो कि कोईपण व्यक्ति होनू जो पृथ्वी पर वजन कर तो यू 60 किलोग्राम वजन होने एनु जो वजन है चंद्र उपर कर तो 10 किलोग्राम थी जाए, अल कारण के अँ से पृथ्वी करता एनु गुरुत्वाकर्षण बल है ये केवे ओछू है। तो एवी ज रीते आपणे छे एनी अंदर आपणे जे समझवानुं छे तो त्यारे तमने लिख्युं छे कि भाई ज्यारे तेनुं वजन एक स्थळेथी बीजा स्थळे जाओ त्यारे बदलाय छे, कारण के गुरुत्वाकर्षण बळ बदलाय। धारो के बीजुं उदाहरण आपुं, कोई पण पदार्थ होय एनुं वजन करवुं होय तमे जमीन उपर करो अने ऊंचे जमीनथी उपर पर्वत उपर जईने करो तो एनी अंदर फेर पड़े, एटले वजन छे ए वजन छे, स्थळ बदलाय एटले वजन बदलाशे। अने जयरे पदार्थन दल से केव हो तो पदार्थन दल से केव हो अचल से अचल हो छे। तो आपने दल वजन की खबर पड़ी। त्यार पछी विद्यार्थी मित्रों आपणे छे ए पदार्थन दल से मापू हो तो रसायण विज्ञान में छे, तो रसायण विज्ञान में आपणे सेना द्वारा मापी सकाय तो एनी अंदर छे वैश्लेषिक तुला, तो एनु नाम छे ए आपने आप्युं छे सामे आकृति आपी छे तो एने कहेवाय वैश्लेषिक तुला छे। ए तुला वडे छे ए आपणे शुं करी शकाय आपणे एनु दळ छे ए दळ मापी शकाय। अने एनी आकृति जो तमने सामे आपेली छे अने ज्यारे आपणे प्रयोगशाळानी अंदर जशुं त्यारे ए आपणे जे वैश्लेषिक तुला एनु बीजुं पण नाम आपणे आपवुं होय तो एने भौतिक तुला पण कहेवाय। शुं कहेवाय? भौतिक तुला। तो एनी आपणे वात छे ए करशुं ए दळ मापवा माटे छे। तो तमने एम थाय के साहेब आपणे दळ छे ए तुला वडे मापीए तो वजन मापवुं होय तो कोना वडे मपाय? तो वजन मापवुं होय तो स्प्रिंग काटा वडे। कोना वडे? स्प्रिंग काटा वडे छे आपणे एनुं शुं मापी शकीए? वजन छे ए वजन मापी शकीए। हवे आपणे हमणां ज भणी ग्या कि भाई दळनो एसआई एकम शुं छे, तो दळनो छे ए दळनो एसआई एकम छे, एसआई एकम शुं छे तो दळनो एसआई एकम आपने खबर छे शुं छे, तो दळनो एसआई एकम छे ये किलोग्राम छे। शुं छे एनो एसआई एकम? किलोग्राम, केजी, एटले एने आपणे शुं कहेवाय? किलोग्राम। शुं कहेवाय? किलोग्राम। तो एनी अंदर जे किलोग्राम छे
અને આપણે જે એ પ્રયોગશાળાની અંદર તમને ખબર જ છે એ પણ આપણે આગળ વાત કરી કે ભાઈ એક કિલોગ્રામ છે, એક કિલોગ્રામ ઇક્વલ ટુ શું થાય, તો એક કિલોગ્રામ ઇક્વલ ટુ 1000 ગ્રામ. તો એ પણ આપણે આગલા લેક્ચરની અંદર વાત કરી નાખી. તો પ્રયોગશાળાની અંદર આ એકમનો ઉપયોગ છે એ આપણે રાસાયણિક પ્રક્રિયામાં છે, એ રસાયણ છે, એ રસાયણોનો નાનો જથ્થો છે, એ નાના જથ્થો છે એ વપરાય છે. એટલે આપણે ગ્રામમાં લઈએ તો પ્રયોગશાળાની અંદર છે એ કોઈ પણ પદાર્થ બનાવવો હોય, કોઈ પણ રિએક્શન કરવું હોય તો એની અંદર છે એ આપણે શું કરશું, તો આપણે એની અંદર છે ગ્રામની અંદર લેશું. તો આ આપણે વાત કરી પદાર્થનું દળ અને વજન. હાલો આગળ વાત આપણે કરીએ એની અંદર. તો આગળ જોઈએ આપણે તો એની અંદર આપ્યું છે કદ. હાલો તો આ જે કદ છે એ ભૌતિક રાશિ છે, તો એ છે મૂળભૂત એસઆઈ એકમ નથી, ઉપજાવેલી છે. શું છે? ઉપજાવેલી છે. તો એની અંદર આપણે છે કદ છે, તો કદનો એકમ તો એ આપણે પછી ધારવીએ. પેલા તો તમને ખબર હોવી જોઈએ કદ એટલે શું. તો કદ એટલે શું થાય? કદ ઇક્વલ ટુ લખવું હોય શું લખાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ખબર જ છે ને? હાલો હવે કદનો આપણે એસઆઈ એકમ લખવો છે. તો કદનો એસઆઈ એકમ લખવું હોય તો તમને ખબર જ છે તો કદનો એસઆઈ એકમ શું થાય? લંબાઈનો એસઆઈ એકમ શું છે? તો એનો મીટર. ગુણ્યા પહોળાઈ મીટર, ગુણ્યા મીટર. એટલે કદ ઇક્વલ ટુ શું થાય? તો એમ ઘન. તો કદનો એકમ છે એ શું છે? એમ ઘન. સમજણ પડી? અને આપણે કદનો ઉપયોગ છે એ પ્રયોગશાળાની અંદર છે, એ પ્રયોગશાળાની અંદર કદનો ઉપયોગ કરવો હોય તો આના કરતાં નાનો એકમ છે, તો નાનો એકમ આપણે સેન્ટીમીટર ક્યુબ વપરાય, એનાથી નાનો એકમ ડેન્સીમીટર ક્યુબ વપરાય. તો આ બધા એકમો છે એ એકમોની વાત કરી. અને આપણે રોજિંદા જીવનની અંદર આપણે સામાન્ય રીતે જો આ એસઆઈ એકમ આપ્યા, અમે શું આપ્યા? એસઆઈ એકમ. પણ સામાન્ય રીતે આપણે છે એ તમને બધાને ખબર છે કે ભાઈ આપણે છે એ શું, કોઈ પણ પ્રવાહી છે એ લેવા જઈએ તો એની અંદર આપણે છે એ શું બોલીએ છીએ? તો આપણે છે એ લીટરમાં છે, એ લીટરમાં કદ માપીએ છીએ. તો એની અંદર સામાન્ય રીતે આપણે કદનો એકમ છે એ શું વાપરીએ છીએ? તો કદનો એકમ છે સામાન્ય રોજિંદા જીવનની અંદર, તો રોજિંદા જીવનની અંદર કદનો એકમ આપણે છે એ શું વાપરીએ છીએ? લીટર. તો લીટર છે એને એવું નહીં સમજતા કે આ એસઆઈ એકમ, પણ આ એસઆઈ એકમ નથી હો, આ એસઆઈ એકમ નથી. તો એની અંદર લીટર છે એ એસઆઈ એકમ નથી, અને પ્રવાહી છે એ પ્રવાહીના કદના માપનમાં છે એ ઉપયોગમાં લેવાય છે. તો એની અંદર તમને સંબંધ આપ્યા છે કે ભાઈ એક લીટર ઇક્વલ ટુ શું થાય? તો એક લીટર ઇક્વલ ટુ 1000 ml. શું થાય? 1000 ml. અને 1000 ml એટલે કે આપણે એમ કહીએ 1000 cm³ ઇક્વલ ટુ શું થાય? તો 1 dm³. સમજણ પડી? હાલો તો એની અંદર આપણે વાત કરી ડેસીમીટર ક્યુબ. તો એની અંદર આપણે છે આ આન્સર કઈ રીતે આવ્યો? તો એની અંદર છે આપણે આ આન્સર છે ઘણા બધાને બહુ એક જાજો એવો પ્રશ્ન થાય. આ સંબંધ તારવો ને કે હોમવર્કમાં આપું? આ સંબંધ કેવી રીતે આવ્યો એ હોમવર્કમાં આપું તો આવતા લેક્ચરની અંદર સમજાવું, તો એવી રીતે આપણે છે એ કરશું. હાલો તો આ જે એકમ છે ને એ હોમવર્કમાં આપું છું તમને કે ભાઈ આ એકમ કઈ રીતે આવ્યો ને એ તમારે શું કરવાનું છે, હોમવર્કની અંદર કરવાનું છે, અને હોમવર્કની અંદર છે એ જોવાનું છે. પછી એના પછીનો જ્યારે લેક્ચર આવશે ને ત્યારે હું સમજાવીશ. હાલો હવે આપણે વાત કરીએ પ્રયોગશાળામાં પ્રવાહીનું માપન કોના દ્વારા કરાય. તો પ્રયોગશાળામાં પ્રવાહીનું માપન, તો પ્રયોગશાળામાં છે એ પ્રવાહીનું માપન કોના દ્વારા કરી શકાય? તો એની અંદર કોના દ્વારા કરી શકાય? તો એની અંદર તમને જો સામે તમને આકૃતિ આપી છે 1.7, પહેલી આકૃતિ આપી છે એ બ્યુરેટની આપેલી છે. શેની આપેલી છે વિદ્યાર્થી મિત્રો? બ્યુરેટ. બીજી આકૃતિ આપેલી છે એ કોની આપેલી છે? પીપેટ. ત્રીજી આકૃતિ છે એ કોની આપી છે? અંકિત નળાકાર. શેની આપી છે? અંકિત નળાકાર. અને ત્રીજી આપેલી છે કદ માપક. શું આપેલું છે? કદ માપક ફ્લાસ્ક. તો આ તમને જુદા જુદા
શું આપ્યા છે? કદ માપવા માટેના સાધનો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સાધનો તમે આકૃતિમાં જોયા છે, એ જ સાધનો આપણે જ્યારે શું કરશું, પ્રયોગશાળાની અંદર જાશું, પ્રેક્ટિકલ કરશું, ત્યારે એનો તમારે શું કરવાનું છે, ઉપયોગ છે એ પણ આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ આપણે વાત કરી કદ, પહેલાં દળ અને વજન, પછી કદ, હવે મારે વાત કરવી છે ઘનતા. શેની વાત કરવી છે? ઘનતા. તો ત્રીજો આપણો એકમ છે વિદ્યાર્થી મિત્રો ઘનતા. ઘનતા એટલે શું થાય ને, ઇંગ્લિશમાં કેવું હોય તો ડેન્સિટી. શું કહેવાય ને? ડેન્સિટી. આવડે છે ને બધાની વ્યાખ્યા? તો ડેન્સિટી, ઘનતાની વ્યાખ્યા શું થાય? પદાર્થની ઘનતા પ્રતિ એકમ કદના જથ્થાનું દળ છે. વ્યાખ્યા આપી હોય પદાર્થની ઘનતા, પદાર્થની ઘનતા પ્રતિ, શું શબ્દ વાપર્યો છે? પ્રતિ એકમ કદના, પ્રતિ એકમ કદના કદના જથ્થાનું દળ છે. પ્રતિ એકમ કદના જથ્થાનું દળ છે. તો આ વ્યાખ્યા આપણી કોની છે? ઘનતાની. પણ એના કરતાં જો આપણે અહીં ટેક્સ્ટબુકમાં આપી છે આ વ્યાખ્યા, બાકી સરળ વ્યાખ્યા લખવી હોય તો શું લખાય? કે ભાઈ પદાર્થ છે, પદાર્થનું દળ અને તેના કદના ગુણોત્તરને તે પદાર્થની ઘનતા કહેવાય. સરળ આપણે યાદ રાખવી હોય તો પદાર્થનું દળ અને તેના કદ અને તેના કદના ગુણોત્તરને તે પદાર્થની ઘનતા કહે છે. તો એ આપને બધાને ખબર છે, બે કહેવાનો મતલબ એક જ છે, એમાં કંઈ અલગ નથી. તો એની અંદર આ રીતે પણ છે, એ તમે શું કરી શકો? વ્યાખ્યા આપી શકો. તો જો આપણે આ સરળ વ્યાખ્યા આપી, એના ઉપરથી તમારે છે એ શું કરવું હોય, તો એના ઉપરથી તમારે સૂત્ર બનાવવું હોય તો ખબર જ છે ઘનતા ઇક્વલ ટુ શું છે. તો ઘનતા ઇક્વલ ટુ શું છે વિદ્યાર્થી મિત્રો? દળ અને કદનો ગુણોત્તર છે. તો શું થાય? ઘનતા ઇક્વલ ટુ દળના છેદમાં કદ. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? હાલો, હવે આપણે એનો એકમ તારવવો છે. કોનો? ઘનતાનો. આપણે ઘનતાનું શું લખ્યું? સૂત્ર. આવડે છે ને બધાને? તો ઘનતાનો એકમ, તો ઘનતાનો એકમ ઇક્વલ ટુ શું થાય? દળનો એકમ છેદમાં કદનો એકમ. હાલો, તો તમને બધાને ખબર છે દળનો એકમ આપણે હમણાં વાત કરતા હતા. દળ આપણે શેમાં લઈએ? કિલોગ્રામમાં લઈએ. શેમાં લઈએ? કિલોગ્રામમાં. તો કદ આપણે શેની અંદર લઈએ? તો કદ છે એ મીટર ક્યુબમાં. તો શું થઈ જાય? આને છે કિલોગ્રામ. અત્યારે આ સંબંધ છે એ ભાગાકારની અંદર છે, ગુણાકારની અંદર કરવું હોય તો ઇન્વર્સ. તો કિલોગ્રામ ઇન્ટુ મીટર ઇન્વર્સ ક્યુબ. તો એમાંય બોલાય કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. હાલો, હવે આપણે ધારો કે આના કરતાં નાનો એકમ લેવો છે. આ કિલોગ્રામ એટલે મોટો એકમ થાય, એના કરતાં જે નાનો એકમ લેવો હોય તો કિલોગ્રામને શેની અંદર? ગ્રામમાં. અને મીટરને સેન્ટીમીટરમાં. એટલે શું થઈ જાય? ગ્રામ પ્રતિ સેન્ટીમીટર. અને ગુણાકારમાં લખવું હોય તો વચાય સેમ, ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર ઇન્વર્સ. શું થાય? સેન્ટીમીટર ઇન્વર્સ ક્યુબ. તો આવી રીતે પણ છે એ તમે વાંચી શકો. હાલો, તો આ છે એ વાત કરી આપણે, શેની વાત કરી? ઘનતા. પછી એની અંદર આપને ખબર જ છે, સમજાવી દો અત્યારે, પાણીની ઘનતા કેટલી હોય? બધાને ખબર છે ને પાણીની ઘનતા હંમેશા શુદ્ધ પાણી હો, તો શુદ્ધ પાણીની ઘનતા. પછી એમ નહીં કહેતા દરિયાના પાણી, દરિયાના પાણીની ઘનતા છે એ થોડીક બદલાય. તો આપણે પાણીની ઘનતા એક છે. કેવી રીતે? તો તમને બધાને ખબર છે કે ઘનતા ઇક્વલ ટુ સૂત્ર શું છે. તો તમે ઘરે છે કે ભાઈ એક કિલોગ્રામ પાણી લ્યો અથવા તો 1000 ગ્રામ પાણી લ્યો, એનું કદ માપો, તો 1000 છે શું થાય? તો 1000 છે શું થશે? સેન્ટીમીટર ક્યુબ. શું થશે? સેન્ટીમીટર ક્યુબ. તો 1000 કેન્સલ એટલે 1 ગ્રામ સેન્ટીમીટર ઇન્ટુ સેન્ટીમીટર ઇન્વર્સ ક્યુબ. હાલો, ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ બોલો તો વાંધો નહીં. હાલો, તો આ છે એ શું થયું? પાણીની ઘનતા. સમજણ પડી? પછી કિલોગ્રામમાં લ્યો તો શું થાય? 1 કિલોગ્રામ. અને જે મીટર ક્યુબ લ્યો તો 1 મીટર ક્યુબ. એટલે શું થાય?
तो एक भेगा एक एट एक तो गमी एकम लियो पानी की घनता है के लिए आपने एक मैसे शुद्ध पानी की घनता। हालो त्यार पछी आज आप बात करवानी छे तापमानी शेनी बात करवानी छे तापमान। तो तापमानी व्याख्या आपी हो तो आवड़े ने कोईपण पदार्थ में रहेली उष्मानु मापन करे शू कहवाय तापमान। तो एनी अंदर तमने बधाने खबर छे के भाई तापमान छे तो ई तापमानी आपणे बात करिए तो तापमान छे ई त्रण एकमो छे। एक आपणे बात करिए सेल्सियस अंश सेल्सियस अंश सेल्सियस अंश सेल्सियस एटले एने आपणे लखाय अंश अने सेल्सियस नो सी। एवी ज रीते अंश फेरनहीट अंश फेरनहीट एटले एफ अने ज्यारे केल्विन केल्विन एटले के अरे तो आप आग जो गया था शू जो गया था आग विद्यार्थी मित्रों के एसआई एकमनी अंदर से एसआई एकमनी अंदर आप केल्विन है तो केल्विन जो मापक्रम है ये क्यों एकम है एसआई एकम है। पर रोजिंदा जीवन की अंदर जो आप न्यूज जोता हो तो न्यूज चेनल अंदर से जुदा जुदा है ये सेंटर नु तापमान आप तो तमने बधाने खबर है कि तापमान शेनी अंदर आप सेल्सियस की अंदर એટલે આપણા રોજિંદા જીવનની અંદર છે એ આ બધા એકમોની વાત કરીએ તો એની અંદર છે ન્યૂઝ ચેનલની અંદર તમે જુઓ તો તાપમાન છે એ સેલ્સિયસની અંદર આવે। જો ડૉક્ટર પાસે જાઓ તો ડૉક્ટર પાસે જે થર્મોમીટર હોય તો એ તાવ આપણને માપે છે આપણા શરીરનું તાપમાન માપે છે તો એ ડૉક્ટર છે એ કયા એકમનો ઉપયોગ કરે છે ફેરનહીટનો કરે છે। તો એવી જ રીતે આપણે છે એ વાત કરીએ કે ભાઈ આ ત્રણ એકમ છે तो एनी अंदर सामान्य रीते जे सेल्सियस मापक्रम तापमान मपाय सेनाथी तो ये आपने खबर होवी जोईए सेनाथी मपाय थर्मोमीटर वड़े कोना वड़े मपाय थर्मोमीटर वड़े। तो सामे तमने छे आकृति आपी छे तो आकृति नी अंदर थर्मोमीटर छे थर्मोमीटर आपेला छे। तो थर्मोमीटर छे ई सामान्य रीते जुदा जुदा होय पण आपणे सामान्य रीते अत्यारे प्रयोगशाला नी वात करीए तो 0 अंश सेल्सियस थी 100 अंश सेल्सियस डिग्री धरावता थर्मोमीटर से थर्मोमीटर अंकित करेला होने बने तापमान से को हो तो ये आपने खबर होवी जो बने तापाड़ो को तो 0 अंश सेल्सियस तापमान से शू है तो ये पाणीनु ठार बिंदु है। शू है विद्यार्थी मित्रों पाणीनु ठार बिंदु अने जयरे 100 अंश सेल्सियस है पाणीनु शू थाय उत्कलन बिंदु तो ते पाणीनु छे ए पाणीनु शू छे उत्कलन बिंदु छे। हालो तो आपणे आ वात करी सेल्सियस नी अंदर जो एने फेरनहीट नी अंदर होय तो फेरनहीट नी अंदर छे एनु मापक्रम छे ए 32 फेरनहीट छे ए शू छे तो 32 फेरनहीट छे ए 0 अंश सेल्सियस एटले 32 फेरनहीट पाणीनु छे ए फेरनहीट मां लेवू होय तो पाणीनु ठार बिंदु थाय अने 212 अंश फेरनहीट लेवू होय तो ए पाणीनु शू थाय उत्कलन बिंदु थाय। तो विद्यार्थी मित्रों आ बे संबंध छे ई बे संबंध आपणे तारवा छे तो एना माटेने आपने बे सूत्र आपेला छे तो आपणे जोईए के भाई खास याद राखवानुं छे फेरनहीट इक्वल टू 9/5 इंटू सेल्सियस प्लस 52। हवे जो विद्यार्थी मित्रों आज तमने आपेलू छे एना उपरथी तमे शू करी सको तो सेल्सियस में आपेलू होय तो फेरनहीट नी अंदर फेरवी शकाय फेरनहीट माथी आप्युं होय तो सेल्सियस नी अंदर। धारो के पाणीनो उत्कलन बिंदु 100 अंश सेल्सियस छे तो आ किंमत मूकी दियो ने आपणे जोईए के एना फेरनहीट केटला मळे छे तो फेरनहीट इक्वल टू 9/5 × 100 प्लस 52 एटले आपणे सादू रूप आपीए 9/5 एटले 20 × 5 कैंसल એટલે 9 × 20 પ્લસ 52 એટલે 9 × 2 = 180 પ્લસ 52 એટલે ફેરનહીટ ઇક્વલ ટુ 0 ને એટલે 2 એટલે 8 × 5 = 13 20 × 5 એટલે 20 × 5 = 100 પ્લસ 52 = 32 તો અહીંયા છે એ શું આ આપણું સૂત્ર છે ફેરનહીટ ઇક્વલ ટુ 9/5 ઇન્ટુ સેલ્સિયસ પ્લસ 32 તો અહીંયા શું થશે 32। હાલો તો હવે 32
હવે તમે આપણે જોશું તો એની અંદર જો કે બે 180 પ્લસ 32 એટલે શું થઈ જશે 212 આઠ ને છે ત્રણ બાર એટલે 212 ફેરેનહીટ. હાલો તો આ સેલ્સિયસમાંથી ફેરેનહીટમાં અને ફેરેનહીટમાંથી સેલ્સિયસમાં ફેરવા માટે ઉપયોગી માપક્રમ છે. હવે કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ જોવો છે. કોને વચ્ચેનો સંબંધ જોવો છે? કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ જોવો છે. તો કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ શું છે? તો કે ઇક્વલ ટુ સેલ્સિયસ પ્લસ 273.15. તો આમાં જે તમારે શું કરવાનું છે, સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવા હોય તો તમે આ સૂત્રની મદદથી શું કરી શકો, કેલ્વિનમાં છે એ ફેરવી શકાય. સમજણ પડી? હાલો તો આ બધાએ આપણે છે ઉપજાવેલા જે એકમો છે તો એ એકમોની આપણે વાત કરી. સામે જુઓ થર્મોમીટર તમને ત્રણ આપ્યા છે, કેલ્વિન સેલ્સિયસ અને ફેરેનહીટ. તો એમાંથી તમે ઉદાહરણ જોશો તો આપણે જે માનવ શરીર છે એનું તાપમાન આપ્યું છે 37 સેલ્સિયસ તાપમાન. જો એને આ સૂત્રની અંદર મૂકશો એટલે તમને ફેરેનહીટ મળશે 98.6 ફેરેનહીટ મળશે. એટલે ડૉક્ટર પાસે જાઓ અને તમને બધાને ખબર છે કે ડૉક્ટર એમ કે 100 જેટલો તાવ છે તો એ 100 જેટલો ફેરેનહીટ ન બોલે ડૉક્ટર, એટલે 100 જેટલો એટલે તમને એમ થાય કે ઓહો કે ભાઈ આ પાણીની વરાળ થાય એટલું તાપમાન આપણા, એટલું નહીં પણ એની અંદર 37 સેલ્સિયસ કરતાં જો તાપમાન વધી જાય તો આપણા શરીરની અંદર તાવ છે. એટલે 98 આપણા શરીરનું નોર્મલ ટેમ્પરેચર કેટલું હોવું જોઈએ, 98.6 ફેરેનહીટ હોવું જોઈએ. અને જો 100 ફેરેનહીટ જેટલું થઈ જાય તો આપને તાવ આવે છે એવું આપને જાણવા છે, એ ડૉક્ટર પાસેથી તમને જાણવા મળશે. હાલો ઓરડાનું તાપમાન 25 સેલ્સિયસ એમાં કિંમત મૂકશો એટલે 77 ફેરેનહીટ થશે. તો આ જે છે એ આપણે તાપમાનની વાત કરી તો આ જે ઉપજાવેલા એકમો છે તો એ ઉપજાવેલા એકમો આપણે ભણ્યા. હવે વિદ્યાર્થી મિત્રો આજે પણ તમને એક એમસીક્યુ છે, એ એમસીક્યુ આપું છું કે ભાઈ કયા તાપમાને, જોજો કયા તાપમાને સેલ્સિયસ અને ફેરેનહીટ, સેલ્સિયસ અને ફેરેનહીટ ના મૂલ્યો સમાન થશે, ના મૂલ્યો સમાન થશે. આ એમસીક્યુ છે, ઓપ્શન નથી આપતો. તમારે મેથેમેટિકનો ઉપયોગ કરી અને આ સૂત્રની અંદર કિંમત મૂકી અને તમારે તારવવાનું છે કે કયા તાપમાને સેલ્સિયસ અને ફેરેનહીટના મૂલ્યો છે એ મૂલ્ય સમાન થશે. સમજણ પડી? તો વિદ્યાર્થી મિત્રો આજે જે ચારે ચાર આપણે ઉપજાવેલા એકમની વાત કરી તો એ કમ્પ્લીટ તૈયાર કરી નાખજો. અને આ બે તમને હોમવર્કની અંદર આપ્યું છે તો એ બે જે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો છે એ હોમવર્કની અંદર આપ્યા છે, એ બે એમસીક્યુ છે એ કમ્પ્લીટ સોલ્યુશન કરી નાખજો. અને આવતા લેક્ચરની અંદર આ બે જે એમસીક્યુ છે એનું પાછું સોલ્યુશન તમને આપીશું.